ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું 2018-19 રૂપિયા 122.19 કરોડનું અંદાજપત્ર આવક અને ખર્ચ સાથે મંજૂર કરવાનો વિચાર રજૂ થયો હતો. વર્ષોથી વિકાસના માત્ર વાયદાઓ જ થઈ રહ્યા છે તો પણ રૂપિયા 59.12 કરોડના પુરાંત લક્ષી બજેટમાં અનેક વિકાસની જોગવાઈઓ કરી હોવાનું મોટા ઉપાડે કહેતા જરાય ખચકાયા નથી. સાથોસાથ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું વર્ષ 2018-19 રૂપિયા 122.19 કરોડની આવક અને ખર્ચનું સરભર અંદાજપત્રને પણ સામાન્ય સભામાં મંજૂરી માટેનો વિચાર રજૂ થયો હતો. કોઈ પણ શહેર, રાજ્ય કે દેશના વિકાસની આધારશિલા અંદાજપત્ર પર હોય છે, પરંતુ ભાવનગર શહેરનો વિકાસ તો મહાનગરપાલિકાના માત્ર આંકડાની માયાજાળ સમા અંદાજપત્રની બુક વચ્ચે જ ઘરબાઈ ગયો છે. શરમની વાત તો એ છે કે ગત વર્ષના બજેટમાં જોગવાઈ કરેલા શહેરના મુખ્ય વિકાસ કામો પાછળ ફદ્યુંય વાપર્યું નથી અને આ વર્ષના બજેટમાં તેવા કામની પુનઃ જોગવાઈ કરવામાં આવી છે, એટલે કે ભાવનગરનો વિકાસ આગળ ધપવાને બદલે પાછળ ધકેલાતો જાય છે. ભારત દેશ જેટની જેમ પ્રગતિ કરી રહ્યો છે ત્યારે ભાવનગરની સ્થિતિ વિપરીત છે. ભાવનગરનો વિકાસ વધવાને બદલે ઘટતો જાય છે. ભાવનગરના વિકાસ માટે વર્ષ 2017-18 સાવ નિરર્થક રહ્યું છે. મહાનગરપાલિકાએ ગત વર્ષે આંગળીના વેઢે ગણી શકાય તેટલા વિકાસના કામો માટે બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ કરી હતી, પરંતુ વિકાસના નામે આ મહત્વના કામોની એક ઈંટ પણ મૂકી શક્યા નથી અને શાસકો લજાવાના બદલે ગાજી રહ્યા છે. આજે બજેટમાં પણ આ જ કામો માટે પુનઃ જોગવાઈ કરવામાં આવી છે, એટલે કે એક વર્ષમાં એક પણ વિકાસનું કામ કરી શક્યા નથી. વર્ષ 2016-17 કોર્પોરેશનની મુખ્ય આવક કરદર માટે 226.58 કરોડની આવકનો અંદાજ માંડ્યો હતો, પરંતુ 6 મહિનામાં માત્ર 30% જ આવક થઈ હતી, જ્યારે વર્ષ 2017-18 ચોખ્ખી આવક રૂપિયા 796.1 કરોડ સામે ખર્ચ રૂપિયા 800.89 કરોડ, એટલે કે રૂપિયા 4.79 કરોડની ખાધ આવે, પરંતુ 43 કરોડની સિલક ઉમેરી આવકનો મોટો આંકડો દેખાડાયો છે. અંદાજ પ્રમાણે વર્ષ પૂર્ણ થાય ત્યારે આજ સુધી સંપૂર્ણ આવક થઈ નથી, ત્યારે સાંભળો મેયર શું કહી રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકાનું સન 2018-19 બજેટ અને શિક્ષણ સમિતિનું બજેટ, એની અત્યારે ચર્ચા થઈ રહી છે. 59.12 કરોડ પુરાંતવાળું આ બજેટ છે. શહેરના લોકોની પ્રાથમિક સુવિધા અને ઉત્તરોત્તર એની સુવિધામાં વધારો થાય એ માટે આ બજેટ છે એની જોગવાઈ કરેલી છે. કરવેરા વધારા વગર કે વધારાના કરવેરા નાખ્યા વગર આ બજેટમાં સમાવેશ થયેલો છે, ત્યારે હું આશા રાખું છું કે શહેરીજનોને આ પ્રજાલક્ષી બજેટ ઉપયોગી નીવડે એવી શ્રદ્ધા છે. મહાનગરપાલિકાના અંદાજપત્રમાં આંખો પહોળી થઈ જાય તેવા મસ્ત મોટા આંકડાઓ આલેખાયા છે, પરંતુ વાસ્તવિકતામાં આ આંકડા એકડાની આગળ લગાવેલા મીંડાની મૂલ્યના છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના વિપક્ષ નેતા જણાવી રહ્યા છે કે છેલ્લા 7-8 વર્ષથી એકના એક મુદ્દા પર બજેટમાં વાતો કરવામાં આવે છે અને દર વખતના બજેટમાં એકના એક મુદ્દા રજૂ કરવામાં આવે છે, ત્યારે ભાવનગરનો ઓવરબ્રિજ, 6-લેન રોડ, મલ્ટીવેલ પાર્કિંગ જેવા અનેક વિકાસના કામો બાકી રહ્યા છે, ત્યારે વર્ષનું આ બજેટ વિપક્ષે આંકડાની માયાજાળ ગણાવ્યું હતું. છેલ્લા 7-8 વર્ષથી એકની એક વસ્તુ બજેટમાં સમાવેશ કરવામાં આવે છે. ઓવરબ્રિજ હોય, 6 લેન હોય, કે ધોરના ડબ્બા હોય, કે ટ્રાન્સપોર્ટ નગર હોય, એક પણ યોજના જે બજેટમાં રૂપિયા ફાળવે છે એ છેલ્લા 7 વર્ષથી એમનેમ બજેટમાં ફાળવે છે, ત્યાં એક પણ ઈંટ મેકાણી નથી કે આ લોકોની કોઈ મને ઓકાત દેખાતી નથી કે મેકી શકશે. માત્ર બજેટ આંકડા કે માહિતી અને હથેળીમાં ચાંદ દેખાડનારું આ બજેટ હોય એવું મારું કહેવું છે. કોર્પોરેશનની ઉપર કરોડો રૂપિયાનું દેણું છે ત્યારે અહીં આ કોર્પોરેશનના સત્તાધીશો માત્ર તાઇફામાં અને ખોટી વાતોમાં પૈસા વેડફે છે. ખરેખર ભાવનગરના વિકાસ માટે એક પણ નવી યોજના એ લોકોએ દાખલ નથી કરી. અમે આ બજેટમાં ઉજાગર કરશું અને કરવી રહ્યા છીએ. માત્ર વાતો કરવાથી ભાવનગરનો વિકાસ નથી થતો, ખરેખર કામ કરવું જોઈએ એવું અમે ચોક્કસ કહી રહ્યા છીએ. અમારા વિપક્ષ તરીકે
ભાવનગરનો જે કાંઈ આ બજેટ રજૂ કર્યું છે આંકડાકીય માયાજાળ છે અને સ્પષ્ટ ઉજાગર કરશું અને ખોટા આંકડા મૈક્યા છે તે અમે સાબિત સાથે આ બજેટને અમે લલકારશું, ચેલેન્જ કરશું કે આ બજેટને અમે કોઈ પણ સંજોગે માન્ય નહીં રાખીએ। એક વર્ષમાં સ્ટેન્ડિંગના સૂચનોની પણ 80-80 થઈ છે, જ્યારે મહાનગરપાલિકામાં વર્ષ 2017-18ના અંદાજપત્રમાં સ્ટેન્ડિંગ કમિટીએ અધિકારીઓને આપેલા સૂચનો જેવા કે ઓપન એર થિયેટરમાં અવાજના પડઘા બંધ કરાવવા, શહેરમાં બે જગ્યાએ માલ ઢોરને રજકો કડબ ખવડાવવા વ્યવસ્થા કરવી, ડ્રેનેજ સ્ટોર્મની લાઇનના કામની વિડીયોગ્રાફી કરવી, સિટી લિમિટ બહારના વિસ્તારનો લાંબા સમયથી બાકી ડ્રેનેજ ચાર્જ વસૂલવો, રોડ પર નાખેલી કમાનોનો ચાર્જ વસૂલવો અને ડિપોઝિટ લેવા જેવા અનેક કામોના સૂચન કર્યા હતા, પરંતુ પદાધિકારીઓને ગણકારતા ન હોય તેમ વર્ષ વીત્યું પરંતુ કોઈ પાલન થયું નથી। ત્યારે સાંભળો આ બજેટના મુદ્દે સ્ટેન્ડિંગના ચેરમેનની મીઠી વાતો। ભાવનગર મહાનગરપાલિકાનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું અને મહાનગરપાલિકાનું વર્ષ 2018-19નું અંદાજપત્ર આજે સામાન્ય સભામાં રજૂ થયું છે। ભાવનગર શહેરના લોકો ઉપર કોઈ પણ જાતના કરદર વધારો નાખ્યા વગર, પાણી વેરો હોય કે હાઉસ ટેક્સ, કોઈ પણ જાતનો વધારો કર્યા વગર, એકદમ કરવેરા વગરનું બજેટ અમે ભાવનગરના લોકો માટે આજે રજૂ કર્યું છે। 59 કરોડની પુરાણ સાથેનું બજેટ આજે અમે અંદાજપત્ર રજૂ કર્યું છે। નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોના ભવિષ્ય માટે, એમના શિક્ષણ માટે 122 કરોડનું અંદાજપત્ર આજે મંજૂર કરવા જઈ રહ્યા છીએ। કોર્પોરેશનની શાળામાં ભણતા આર્થિક અને પછાત પરિવારના બાળકો એને સારું શિક્ષણ મળે, એમને શાળા આરોગ્ય તપાસણી થાય, કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે અને આવતા દિવસોનું એ ભારત દેશનું ભાવિ છે એવા બાળકો માટે અમે આજે ખૂબ ચિંતા કરીને ખૂબ સારું બજેટ એ રજૂ કર્યું છે। આ વખતે અમે કોર્પોરેશનની શાળાઓમાં સીસીટીવી કેમેરા અને બાયોમેટ્રિક સિસ્ટમ મૂકવાના છીએ, એનાથી સ્ટાફ ઉપર પણ અંકુશ આવશે અને બાળકોના સાથે જે ઘટનાઓ બને છે ઘટનાઓ ઉપર પણ અંકુશ આવશે, એ પ્રકારનું શિક્ષણ સમિતિનું બજેટ અમે મંજૂર કરવાના છીએ। કોર્પોરેશનનું બજેટ પણ મેં વાત કરી, એમ કોઈ જાતના કરદર વધારા વગરનું બજેટ અંદાજપત્ર આજે 59 કરોડની પુરાંતવાળું, મુખ્યત્વે એમાં આ વખતે અમે 6 લેન રોડ એક ભાવનગરને આપવાના છીએ, એ સાથે શહેરનો પ્રથમ ફ્લાયઓવર બ્રિજ એ પણ આ વર્ષે અમે બજેટમાં રાજ્ય સરકારે લીધો છે, ત્યારે આવતા વર્ષ દિવસોમાં એ પણ અમે શહેરના લોકોને એક ભેટ સ્વરૂપે આપવાના છીએ। એ રીતે કુલ મળીને બંને બજેટ ખૂબ સારી રીતે સફળતાપૂર્વકના બજેટ આજે અમે રજૂ કર્યા છે।